હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ યુનિકોર્ન ક્લાસીસ. આજથી આપણે જોવાના છે ગુજરાતનો ઇતિહાસ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. અને આ વિડીયોના નોટ્સ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળી જશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો શરૂ કરીએ ગુજરાતનો ઇતિહાસ. ઇતિહાસ શબ્દ હિસ્ટોરી પરથી આવ્યો છે, જે ગ્રીક ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય છે પૂછપરછ દ્વારા મળતું જ્ઞાન. સંસ્કૃતમાં સંધિ છૂટી પાડતા ઇતિહાસ બને છે, જેનો અર્થ થાય છે આ પ્રમાણે હતું. ફ્રેન્ડ્સ, વિશ્વના ઇતિહાસના પિતા કહેવાય છે હેરોડોટસ, જેણે ધ હિસ્ટોરીસ નામનું પુસ્તક લખેલું. અને ભારતના ઇતિહાસના પિતા કહેવાય છે મેગસ્થનીસ, જેમણે ઇન્ડિકા નામનું પુસ્તક લખેલું છે. જ્યારે ગુજરાતનો સૌપ્રથમ ઇતિહાસ લખાયો પ્રાણલાલ એદલજી ડોસા દ્વારા. અને ગુજરાતનું પ્રથમ પુરાતત્વ વિશેનું પુસ્તક છે ધ આર્કિયોલોજી ઓફ ગુજરાત, જે હસમુખ સાકડિયા દ્વારા લખાયેલું છે. ઇતિહાસકારોએ ઇતિહાસને સમજવા માટે 3 પ્રકાર પાડેલા છે: એક પ્રાચીન ઇતિહાસ, એક મધ્યકાલીન ઇતિહાસ અને એક આધુનિક ઇતિહાસ. પ્રાચીન ઇતિહાસને ફર્ધર ડિવાઇડ કરેલું છે પ્રાગૈતિહાસિક, આદ્ય ઐતિહાસિક અને ઐતિહાસિક. પ્રાગૈતિહાસિકમાં કોઈ પણ પ્રકારનું લેખન નથી, તો સ્વાભાવિક છે કે આપણી પાસે ઉકેલ હોવાનો નથી. આદ્ય ઐતિહાસિકનું લેખન છે, પણ એ લોકોએ શું લખેલું છે એનો ઉકેલ આપણી પાસે નથી. આદ્ય ઐતિહાસિકમાં લેખન પણ છે અને ઉકેલ પણ છે. પ્રાગૈતિહાસિકને ફર્ધર ડિવાઇડ કરેલું છે પુરાતન પાષાણ, મધ્ય પાષાણ અને નૂતન પાષાણ. પુરાતન પાષાણનો સમયગાળો આશરે 5 લાખથી 50,000 BC ગણવામાં આવે છે, જ્યારે મધ્ય પાષાણમાં 50,000થી 40,000 અને નૂતન પાષાણમાં 40,000થી 10,000 BC સુધીનો. જોઈએ પુરાતન પાષાણ ડિટેલમાં, તો સૌથી વધુ સમયગાળો હતો પુરાતન પાષાણનો. અહીં મનુષ્ય શિકારી જીવન જીવતો હતો, અગ્નિની શોધ થઈ અને ક્વાર્ટઝ પ્રકારના પથ્થરોનો ઉપયોગ કરતો હતો. મધ્ય પાષાણમાં પશુપાલન અને વલ્કલનો ઉપયોગ કરતો હતો, એટલે કે ઝાડના પાંદડાના વસ્ત્રો. નૂતન પાષાણમાં ખેતીની શોધ થઈ અને પૈડાની શોધ થઈ. ફ્રેન્ડ્સ, પુરાતન પાષાણના સૌપ્રથમ અવશેષો મળ્યા રોબર્ટ બ્રુસ ફૂટને 1893માં મહેસાણાના કોટ અને પેઢામલીમાંથી. તો આ હતો આપણો પ્રાગૈતિહાસિક યુગ. આના પછીના વિડીયોમાં આપણે જોશું આદ્ય ઐતિહાસિક યુગ, એટલે કે સિંધુ ખીણની સભ્યતા.